હવે વાત આવે છે કોમ પોર્ટ ટેગ્સ એન્ડ ઇન્ટરનલ મેમરી. આ આપણે પાર્ટ થઈ ગયો શેમાં રજિસ્ટર્સ અને એ બધું સમજ્યો ને એમાં, એટલે એ સમજવાની જરૂર નથી. રજિસ્ટર્સ એન્ડ ડેટા ટાઈપ્સ આ છે ને હું શીખવાડવા નહીં બેસું, પણ તમારે છે ને એ સમજવી બહુ જ જરૂરી છે કે આ ડેટા ટાઈપ શું વસ્તુ છે. આજે ને આપણે જયારે સી શીખતા હતા ને, કંટ્રોલર શીખતા હતા ત્યારે આવતી હતી, કોઈ બી ઓટોમેશન એન્જિનિયરે ડેટા ટાઈપ સમજવી એટલી જ જરૂરી છે. હા, એટલી બધી નહીં આવે પણ સમજવી તો જરૂરી છે. 16-bit binary, octal, hex, BCD, signed, unsigned. What is signed? What is unsigned? જાણવું બહુ છે. આ જાતે શીખી લે, એકવાર વાંચજો, બાકી સમજશો ને તો બહુ જ ઈઝી. પણ ક્યારેક ક્યારેક ટ્રાન્સફર્સ આવશે, હેક્સ ફાઇલ હેક્સ કોડ નાખવો પડે, તો બાઇનરી માંથી કઈ દઉં હેક્સ કોડ નાખવું એ સમજવું પડશે. આ સાઇન્ડ ડેસિમલ એ જ વસ્તુ આવી જ રીતે ચાલે. એટલે એ ડેટા ટાઈપ તમે તમારી રીતે સમજો, કારણ કે ડેટા ટાઈપ જ છે કે જે તમને રેન્જ, તમને વેલ્યુ તો આવતી હોય પણ ડેટા ટાઈપ ખોટી પડેલી હોય તો વેલ્યુ તમને અગડમ બગડમ બધા આવે, કારણ કે તમે ડેટા ટાઈપ ખોટી નાખી. બરાબર? એટલે ડેટા ટાઈપ એના પ્રમાણે નક્કી થાય છે. ડિફરન્ટ સોફ્ટવેર ફંક્શન્સ. હવે દરેક સોફ્ટવેર પોતાની રીતે અલગ અલગ ફંક્શનાલિટી આપે, જેમ કે આમાં તમે સમજ્યા કે બીટ અલાર્મ, વર્ડ અલાર્મ. હવે જેમ સ્ક્રિપ્ટ તમને શીખવાડી, સ્ક્રિપ્ટ થી જેમ આ કરી શકું છું એમ આવું બી કરી શકું છું કે એક સ્ક્રિપ્ટ લખું છું કે ભાઈ પ્રેઝન્ટ વેલ્યુ જે આવે છે એ જો પેલા વેલ્યુ કરતા વધારે છે તો મારી એક બીટ ઓન થાય. એ બીટ ઓન થાય છે તો મારે અહીંયા આગળ લેમ્પ ઓન થાય છે. લેમ્પ ઓન થાય છે તો મને ગ્રીન કલર બતાવે છે, નહીં લાલ બતાવે છે. આવું બધું જ કંઈક નું કંઈક કરી શકું છું. તો અલાર્મ કરવો મારી માટે અઘરી વસ્તુ છે. હવે જેમ મેપિંગમાં કર્યું ને એ રીતે અહીંયા બી મને બીટ અને વર્ડ અલાર્મ કરાવડાવે છે. આ સેમ અલાર્મ નું સિલેક્શન બી આવા જ કોઈક ફોર્મેટમાં થાય છે. હું ત્યાં આગળ if else કન્ડિશન થી લખું છું અને અહીંયા આગળ એનું એક ફોર્મેટ આપે છે કે ભાઈ એક ચેનલ નું નામ, એનું એડ્રેસ, 3.1 સિલેક્ટ કર્યું, એની હાઈ અલાર્મ, લો અલાર્મ, એની લિમિટ હું જાતે રાખી શકું છું. વેરિયેબલ અને ફિક્સ બી નાખી શકું છું. ફિક્સ વેરિયેબલ નાખીશ તો હું એક રજિસ્ટર મૂકીશ, એ રજિસ્ટર નું ઇનપુટ હું સ્ક્રીન પર મૂકીશ, હું ત્યાં જે વેલ્યુ સિલેક્ટ કરું ને એ વેલ્યુ પ્રમાણે આ વર્ક કરે. શું વર્ક કરે તો તમને ખબર પ્રોમ્પ્ટ મેસેજ આવે છે એ અહીંયા આગળ અલાર્મ ઇન્ફોમાં નાખી શકું. મેસેજ કોઈને બતાવવું પણ અલર્ટ કોઈ કંટ્રોલ બીટ હું ઓન કરાવી હોય તો અહીંયાથી કરાવી શકું છું. અહીંયા ક્લિયર કરું તો જ્યારે ઓફ થઈ જશે તો બંધ થઈ જશે. હવે HMI માં એક બઝર હોય એને મારે બીપ બંધ કરવું અંદર કરી શકું. એવું થશે. આવા બધા ફંક્શન આમાં આવે. સેવ કરો, એડિટ કરો, બધું કરીને તમે મૂકો એટલે અહીંયા આગળ આવી જાય. એ વસ્તુ મેં અહીંયા બી કરેલી છે. સમજો છો? આપણે પ્રાયોરિટી છે ને, અરે મારે તો મોડ આવે કરું. સ્ક્રિપ્ટ ઈઝી સમજુ છું. ક્યારેક હવે જેમ કે આ થયું કે સ્ક્રિપ્ટ રન ના થઈ તો હું એમાં ગયો, ક્યારેક પોસિબિલિટી પણ મને છે ને સ્ક્રિપ્ટ ગમે છે. સ્ક્રિપ્ટ સામે હોય છે એટલે એડિટ કરવી ઈઝી પડે છે. પેલી ફંક્શનાલિટીમાં મારે અંદર અંદર જવું પડે, પણ મારે એક એક શોધવું પડે છે. જ્યારે અહીંયા મારે બદલવું તો આ સીધું કોપી પેસ્ટ કરી દઉં. અહીંયા ખાલી હું આ બીટ બદલું છું, આ 0 નું 1 કર્યું, આ 0 નું 2 કર્યું, 3 કર્યું. સો હંમેશા સ્ક્રિપ્ટ ઈઝી જ પડે, પણ જેને લોજિક અને એડિટ કરતા આવડતું હોય એને. બાકી દરેક જણ અંદર જઈને જાય એવી વાત છે. ખબર? સો હજી ફંક્શન્સ બીજા બાકી હશે. સોરી, એટલે બીટ અલાર્મ તો એમાં બી આ જ રીતે હોય, એડ કરો એટલે બધું કરી શકો છો. બરાબર? બીટ એડ્રેસ મૂકે ઓન થાય ત્યારે કંઈક થાય, સો એન્ડ સો બધું કરી શકાય. બરાબર? ચાર્ટ બનાવવો હોય તો અહીંયા આગળ એની ફેસિલિટી છે, જાતે સમજજો. ડેટા રેકોર્ડ આ આપણા માટે સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે ભાઈ મારે આટલી ચેનલનો ડેટા સેવ કરવો છે તો એ મારે અહીંથી પહેલેથી આ ફંક્શન નાખવું પડે. એના માટે કોઈ સ્ક્રિપ્ટ નથી. એના માટે આ ફંક્શન જ વાપરવું પડે.
તમે અહીંથી આગળ નાખો છો ને એટલે આ બધું કરતા તમને આવડવું જોઈએ. એનું ફંક્શન જોજો કે જેવું નાખો અને આ જે પડ્યું છે ને એ સિસ્ટમ એને સમજે છે અને આ જો નાખ્યું હશે ને તો તમને પેનડ્રાઈવમાં ડેટા મળશે. ખબર પડી? પછી એ જ રીતે યુઝર પરમિશન, મતલબ તમે સિક્યુરિટી મૂકો છો ને એ બધું એના પાસવર્ડ ને બધું સેટ અહીંથી થાય. સો આવી અલગ અલગ ફેસિલિટી તમને દરેક સોફ્ટવેર આપે છે. હવે જેમ કે આ સોફ્ટવેર છે તો એમાં ફંક્શનાલિટી બધી અહીંયા આગળ મળે છે કે ભાઈ કોમ્યુનિકેશન સેટિંગ જ્યાં પેલામાં પેલી રીતે કરતા એમાં આમાં જાય છે. હવે આમાં છે ને આમાં બી સ્ક્રિપ્ટ લખાય છે ક્લોક મેક્રોના નામે. બેકગ્રાઉન્ડ મેક્રો ઓકે નો ક્યાં ક્યાં આવશે? એક મિનિટ ચાલો રહે. જેમ પેલામાં સ્ક્રિપ્ટ લખતા હતા ને આની એક નાની મોટી સ્ક્રિપ્ટ તમે અહીંથી લખો, આમાં બી તમે ફંક્શન્સ યુઝ કરો તો તમે કરી શકો છો. એ જ રીતે જે રીતે પેલું વર્ડ ને બધું લખાય છે ને એ જ રીતે વર્ડ જે પેલું કોમ્યુનિકેશન સિલેક્શન લિંક 1 હોય તો લિંક 1 વર્ડ ફાઇલ સોરી એનર્જી મીટર નો વર્ડ 40001 એન્ટર આપી દો છો. સોરી ના આપીને આવી ગયું ઇનપુટ આવ્યો આ રીતે ઇઝ ઇક્વલ ટુ સો એન્ડ સો. ખબર પડે છે સ્ક્રિપ્ટ દરેક પોતપોતાની રીતે થોડા ફંક્શન ચેન્જ છે પણ લખવાનું તો કામ એનું એ જ છે. સ્ક્રિપ્ટ તમે લખી શકો છો બરાબર. એટલે આવા બહુ બધા ફંક્શન છે જે તમે સમજો ને એટલે બસ આટલા જ છે કે બહુ દૂર દૂર જવાનું નથી. આ દેખાય છે એટલા એક એક યુઝ કરી લો એટલે તમે એમાંથી ગોથરું થઈ ગયા બરાબર. એટલે એ રીતે દરેક ફંક્શન પોતાની રીતે કંઈક લઈને આવે છે. આમાં જે દેખાય છે ને એ છે બરાબર. સો ડિફરન્ટ સોફ્ટવેર ફંક્શન્સ. ડેટા લોગ એન્ડ ટ્રાન્સફર ખબર પડી ગઈ. ડેટા લોગ આમાં આ રીતે થાય છે તો આમાં ડેટા લોગ થવાની કંઈક અલગ ફોર્મ્યુલા છે કે જેમ કે ઓપ્શન્સમાં જતું હિસ્ટ્રી બફર સેટઅપ કઈક રીતે તો આ જ રીતે થતું હશે. બીજી કઈ રીત તો હશે નહીં નવી. કેટલી સાયકલ સેટ કરીને શું કરીને નવી એડ કરો એટલે તમને મળે કે કયા એડ્રેસે કરવાનું છે, HMI માં કરવાની છે, કેટલા 10 સેમ્પલ કરવાના છે, કેટલા સાયકલ પછી કરવાનું છે, સ્ટેમ્પ આપવાનો છે કે નથી આપવાનો છે, બધું સેમ્પલ નંબર